मैं लड़ जाना, मैं लड़ जाना, है लहू में एक चिंगारी जिससे जुनू तक है जाना, हर कतरा बोल रहा। नमस्कार दोस्तों, दोरंदास गणित प्रकरण 3 द्विचल सुरेख समीकरण युग्म स्वाध्याय 3.2 दाखला नंबर 5। मित्रों ऐसू कीधु छे, एक लंबचोरस बगीचा नी अर्ध परिमिति, दोस्तों परिमिति नहीं अर्ध परिमिति 36 मीटर छे। अर्ध परिमिति एटले परिमिति थी अर्धु, तथा तेनी लंबाईए तेनी पोहळाई करता 4 मीटर वधु छे, तो बगीचानी बाजुओना माप शोधो। ओके दोस्तों, मित्रों आ द्विचल सुरेख समीकरण युग्मनो दाखलो छे, जेमां अज्ञात शोधवा माटेनी 4 रीतो छे, परंतु अहीं आपणे कोनो उपयोग करीशुं, आलेखनी रीतनो। स्वाध्याय 3.2 માં આલેખની રીતનો ઉપયોગ કરીશું। પરીક્ષામાં દાખલો પૂછાય અને કશું ન કીધું હોય તો તમે કોઈ પણ રીતનો ઉપયોગ કરી શકો છો દોસ્તો। ચાલો મિત્રો, પ્રકરણનું નામ શું છે? દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ। યુગ્મ એટલે બે, બે સમીકરણ બનાવવા બે શરત આપેલી હોવી જોઈએ। એક શરત શું છે? અર્ધ પરિમિતિ 36 મીટર છે। બીજી શરત શું છે? લંબાઈએ તેની પહોળાઈ કરતા 4 મીટર વધુ છે। મિત્રો બે ચલ માટે બે અજ્ઞાત હોવા જોઈએ, તો એક અજ્ઞાત શું છે? લંબાઈ, બીજો અજ્ઞાત શું છે? પહોળાઈ। ઓકે ચાલો તો ધારીએ, શું ધારો કે લંબચોરસ બગીચાની લંબાઈ અને પહોળાઈ અનુક્રમે એક્સ મીટર અને વાય મીટર છે, એટલે કે લંબાઈ એક્સ મીટર છે, પહોળાઈ વાય મીટર છે। ઓકે દોસ્તો, ચલો મિત્રો, રકમમાં શું આપ્યું છે? બગીચાની અર્ધ પરિમિતિ 36 મીટર છે। દોસ્તો બગીચાનો આકાર કેવો છે? લંબચોરસ, માટે શું કહેવાય? લંબચોરસની અર્ધ પરિમિતિ બરાબર 36 મીટર। દોસ્તો બરાબર 1/3 અર્ધ પરિમિતિ, એટલે પરિમિતિના અડધા 1/3 ગુણ્યા લંબચોરસની પરિમિતિ બરાબર 36 બરાબર 1/3 ગુણ્યા, દોસ્તો લંબચોરસની પરિમિતિનું સૂત્ર છે 2 ગુણ્યા કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ। મિત્રો આ સૂત્ર ખાસ યાદ રાખવાનું, બે બે કેન્સલ, તો શું વધ્યું? લંબાઈ વત્તા પહોળાઈ બરાબર 36। મિત્રો લંબાઈ માટે કયો ચલ લીધેલો છે? એક્સ। ઓકે ચાલો, તેથી શું લખીશું? એક્સ વત્તા વાય બરાબર 36। મિત્રો આને કહીશું સમીકરણ 1। ચાલો દોસ્તો બીજી શરત શું છે? બગીચાની લંબાઈ યાનિ કે એક્સ તેની પહોળાઈ કરતા 4 મીટર વધુ છે, લંબાઈ વધુ છે, કોના કરતા? પહોળાઈ કરતા, માટે બંનેને સમાન કરવા જે ઓછું હોય તેમાં કંઈક ઉમેરવાનું, અહીં કેટલું ઉમેરવાનું કીધું છે? 4, તો શું થશે? લંબાઈ બરાબર પહોળાઈ વત્તા 4, લંબાઈ એટલે એક્સ, પહોળાઈ એટલે વાય, વાય વત્તા 4, તેથી એક્સ ત્યાંના ત્યાં, પ્લસ વાય જમણી બાજુથી ડાબી બાજુએ માઇનસ વાય, તેથી એક્સ ઓછા વાય બરાબર 4, સમીકરણ 2। ઓકે દોસ્તો, મિત્રો આ બંને સમીકરણોના આલેખ દોરવા બંને સમીકરણના બે બે ઉકેલ શોધી, બંનેના મિત્રો દ્વિચલ સુરેખ સમીકરણ છે એટલે એનો આલેખ શું આવવાનો છે? રેખા, એક રેખા પર કમસે કમ કેટલા બિંદુ હોય? 2, એટલે ઓછામાં ઓછા 2 બિંદુ તો આપણે મેળવવા જ પડે। ઓકે દોસ્તો, અગાઉ તમે આવું કરી જ ગયા છો। દોસ્તો સમીકરણ 1 શું છે? એક્સ વત્તા વાય બરાબર 36। મિત્રો વાયને સૂત્ર કરતા કરો, તો વાય બરાબર 36 ત્યાંના ત્યાં, પ્લસ એક્સ જમણી બાજુથી ડાબી બાજુ આવે માઇનસ એક્સ, તેથી વાય બરાબર 36 ઓછા એક્સ। મિત્રો હવે એક્સની જુદી જુદી કિંમત માટે શું મેળવીએ? વાય, ચલો એક્સ બરાબર 36 લેતા વાય બરાબર શું થશે? 36 ઓછા 36 એટલે કે 0। દોસ્તો એક્સ બરાબર 0 લેતા વાય બરાબર શું થશે? 36 ઓછા 0
यानी कि 36। मतलब जो x 0 तो y 36, x 36 तो y 0, मिली गया बे बिंदु। चलो मित्रों आज रीते समीकरण बे माटे, दोस्तों समीकरण बे शू छे, x ओछा y बराबर 4, मित्रों x त्या ना त्या, प्लस 4 जमनी बाजू थी डाबी बाजू आए माइनस 4, माइनस y डाबी बाजू थी जमनी बाजू आवे प्लस y, તેથી x ઓછા 4 બરાબર y, તેથી y બરાબર x ઓછા 4। ઓકે દોસ્તો, ચાલો હવે x ની જુદી જુદી કિંમત માટે શું મેળવીએ y। મિત્રો શક્ય હોય તો કેવી કિંમત લેવાની, એકવાર x 0 આવે એકવાર y 0 આવે। ચલો x બરાબર 4 લેતા y બરાબર 4 ઓછા 4 યાની કે 0, x બરાબર 0 લેતા y બરાબર 0 ઓછા 4 बराबर ऋण 4, તેથી x 4 તો y 0, x 0 તો y ઋણ 4। બોલો મિત્રો મળી ગયા બંને સમીકરણના બબ્બે બિંદુઓ, હવે એનું આપણે આલેખ પત્રમાં નિરૂપણ કરીએ। ઓકે દોસ્તો, ચાલો દોસ્તો હવે મિત્રો આલેખ દોરવા માટે શું કરીશું, તો કે પહેલા એક આડી લીટી દોરીશું, એક ઊભી લીટી દોરીશું। આડીને કહીશું એક્સ અક્ષ, ઊભીને કહીશું વાય અક્ષ, બંને જ્યાં છે તે ત્યાં શું લખીશું, ઓ શૂન્ય ઉગમ બિંદુ। મિત્રો અહીં એક્સ અક્ષ પર પ્રમાણ માપ લઈશું, 1 સેન્ટીમીટર બરાબર 4 એકમ, વાય અક્ષ પર પણ પ્રમાણ માપ લઈશું, 1 સેન્ટીમીટર બરાબર 4 એકમ, એટલે શું કર્યું 0, 4, 8, 12, 16, 20, 24, 28, 32, 36, 40। એ જ રીતે વાય અક્ષ પર 4, 4, 2, 8, 4, 3, 12, 4, 6, 16, 4, 25, 4, 6, 24, 4, 7, 28, 4, 8, 32, 4, 9, 36, 4, 2, 40, આ બાજુ ઋણ 4, ઋણ 8, ઋણ 4, ઋણ 8। ઓકે ચાલો મિત્રો, હવે આપણે પહેલા સમીકરણનું બિંદુ એક્સયામ 0, એક્સયામ 0 એટલે એક્સ અક્ષ પર 0, વાયામ 36, 0, 36 નું નિરૂપણ કરી। એક્સયામ 0, વાયામ 36, એક્સયામ 0 એટલે બિંદુ ક્યાં હોય, વાય અક્ષ પર। ચલો બીજો બિંદુ છે એક્સયામ 36, એક્સયામ 36, વાયામ 0, વાયામ 0 એટલે બિંદુ કયા અક્ષ પર હોય, એક્સ અક્ષ પર, બંનેમાંથી પસાર થતી રેખા દોરો। ઓકે ઠીક છે, રેખા પર નામ આપો એક્સ વત્તા વાય બરાબર 36। ચાલો દોસ્તો બીજો આલેખ દોરવા, બિંદુ કયા છે એક્સયામ 4, વાયામ 0, દોસ્તો એક્સયામ 4, વાયામ 0 એટલે બિંદુ ક્યાં હોય, એક્સ અક્ષ પર, એક્સયામ 4, વાયામ 0, દોસ્તો એક્સયામ 4, વાયામ 0। ઓકે દોસ્તો, ચલો બીજું બિંદુ શું છે એક્સયામ 0, વાયામ ઋણ 4, એક્સયામ 0, વાયામ ઋણ 4, વાયામ ઋણ 4 એટલે બિંદુ કયા અક્ષ પર છે, વાય અક્ષ પર। ચલો બંનેમાંથી પસાર થતી રેખા દોરો, દોરી મિત્રો જુઓ તો બંને રેખા કયા બિંદુમાં છેદે છે, આ આ બિંદુનો યામ શું, એક્સયામ 20, વાયામ 16, એક્સયામ 20, વાયામ 16। બોલો દોસ્તો આવડશે આલેખ દોરતા, જરા ધ્યાનથી જોઈ લો। ઓકે દોસ્તો દોરી શકશો, દોસ્તો અહીં બે રેખાઓ બિંદુ એક્સયામ 20, વાયયામ 16 માં છેદે છે, આથી એક્સ બરાબર 20 અને વાય બરાબર 16 એ સમીકરણ યુગ્મનો અનન્ય ઉકેલ છે, એક અને માત્ર એક જ। આમ બગીચાની લંબાઈ x બરાબર 20 મીટર અને બગીચાની પહોળાઈ y બરાબર 16 મીટર। બોલો દોસ્તો છે એકદમ સહેલો દાખલો, આવડશે? ચાલો દોસ્તો દાખલા નંબર 6 શું કીધું છે, સુરેખ સમીકરણ 2x + 3y - 8 = 0 આપેલ છે। મિત્રો આ સમીકરણ આપણને આપેલ છે, એવું બીજું દ્વિચલ સુરેખ સમીકરણ લખો કે જેથી તે જોડીનું
भौमितिक निरूपण नीचे प्रमाणे होय। नंबर एक शू होय छेदती रेखाओ। ओके दोस्तों मित्रों आपेलू समीकरण कौन छे बेक्स वत्ता त्रन वाई ओछा आठ बेक्स वत्ता त्रन वाई ओछा आठ बराबर जीरो। ओके मित्रों आपणे बीजू एवं समीकरण शोधवानुं छे के जेथी आ रेखा अने बीजा समीकरणनी रेखा एक बीजाने छेदे। मित्रों तमे जानो छो छेदती रेखाओ माटेनी शरत छे शू ए वन ना छेदमा ए टू इज नॉट इक्वल टू बी वन ना छेदमा बी टू। मित्रों आ शरतनुं पालन करे तेवा अनेक समीकरण रची शकाय ते पैकीनुं एक आपणे जाते तमे आवा असंख्य बनाई शको। मैं एक तमने उदाहरण आप्युं छे कोण त्रण एक्स वत्ता बे वाई वत्ता चार बराबर जीरो छे। मित्रों मैं केवुं पसंद कर्युं जेथी ए वन ना छेदमा ए टू इक्वल टू बी वन ना छेदमा बी टू नो आवे नो आवे आवे नहीं नो आवे। दोस्तों ए वन बे ए टू शू लीधो थ्री बी वन त्रण बी टू शू लीधो टू जो तो छे તેથી એ વન ના છેદમાં એ ટુ ઇઝ નોટ ઇક્વલ ટુ બી વન ના છેદમાં બી ટુ। ઓકે દોસ્તો બરાબર છે મિત્રો। તેથી આપેલ સમીકરણ યુગ્મની જોડીનું ભૌમિતિક નિરૂપણ કેવું મળશે છેદતી રેખાઓ। ઓકે ચાલો દોસ્તો બીજી શરત કીધી છે શું કીધું છે સમાંતર રેખાઓ માટે સમાંતર રેખા મળે તેવું બીજું સમીકરણ બનાવો। મિત્રો સમાંતર રેખા માટે શરત શું છે એ વન ના છેદમાં એ ટુ બરાબર બી વન ના છેદમાં બી ટુ ઇઝ નોટ ઇક્વલ ટુ સી વન ના છેદમાં સી ટુ છે દોસ્તો। મિત્રો આ શરતનું પાલન કરે તેવા અનેક સમીકરણ રચી શકાય તે પૈકીનું એક કયું છે ચાર એક્સ વત્તા છ વાય વત્તા પાંચ બરાબર જીરો છે। મિત્રો આવા તમે અનેક બનાવી શકો મેં એક ઉદાહરણ આપ્યું છે તમારે શું જોવાનું એ વન ના છેદમાં એ ટુ એનો જે ગુણોત્તર હોય તે જ કોનો ગુણોત્તર આવવો જોઈએ બી વન ના છેદમાં બી ટુ છે। એટલે મેં સરળતા માટે શું કરી નાખ્યું આપેલા સમીકરણને પહેલા બે પદને એક્સ અને વાય વાળા બે વડે ગુણી નાખ્યા તમે ત્રણ વડે ગુણી શકો પહેલા બે પદને ત્રીજાને નહીં। ચલો તેથી એ વન ના છેદમાં એ ટુ બરાબર બે ના છેદમાં ચાર બે દુ ચાર એક દૃત્યાંશ અને બી વન ના છેદમાં બી ટુ બી વન ત્રણ બી ટુ છો ત્રણ દુ છો એક દૃત્યાંશ તથા સી વન ના છેદમાં સી ટુ મિત્રો અહીં મેં એવો પદ મૂક્યું જે સરખું ના હોય શું આવે ઋણ આઠ ના છેદમાં પાંચ। ઓકે દોસ્તો જરા ધ્યાનથી વિચારજો તમારી જાતે સમીકરણ બનાવવા પ્રયત્ન કરજો। મિત્રો આમ એ વન ના છેદમાં એ ટુ બરાબર બી વન ના છેદમાં બી ટુ ઇઝ નોટ ઇક્વલ ટુ સી વન ના છેદમાં સી ટુ તેથી આપેલ સમીકરણ યુગ્મની જોડીનું ભૌમિતિક નિરૂપણ શું મળશે સમાંતર રેખાઓ। ઓકે દોસ્તો છે તદ્દન સરળ તમે આવા અનેક સમીકરણ રચી શકો છો। ચલો ત્રીજી શરત શું છે સંપાતી રેખા મળે। મિત્રો આપણે બીજું સમીકરણ એવું મેળવવાનું જેથી આપેલ સમીકરણ અને બીજું સમીકરણ એની રેખાઓ એકબીજા પર સંપાતી હોય। મિત્રો સંપાતી રેખા માટે શરત શું છે એ વન ના છેદમાં એ ટુ બરાબર બી વન ના છેદમાં બી ટુ બરાબર સી વન ના છેદમાં સી ટુ। મિત્રો આ શરતનું પાલન કરે તેવા પણ અનેક સમીકરણ રચી શકાય તે પૈકીનું એક સમીકરણ મિત્રો બનાવવું તદ્દન સરળ છે શું કરવાનું આપેલા સમીકરણને કાં તો બે વડે કાં તો ત્રણ વડે કાં તો ચાર વડે ગુણી નાખવાનું। બોલો દોસ્તો બરાબર છે। મિત્રો મેં અહીં ત્રણ વડે ગુણી નાખ્યું છે તે પૈકીનું એક સમીકરણ આખા સમીકરણને કાં તો બે વડે કાં તો ત્રણ વડે કાં તો ચાર વડે કાં તો પાંચ વડે કે કોઈ પણ સંખ્યા વડે ગુણી નાખશો એટલે શું થશે ખરેખર એનું એ જ સમીકરણ પાછું મળશે છ એક્સ વત્તા નવ વાય ઓછા ચોવીસ બરાબર જીરો છે દોસ્તો। ચાલો અહીં એ વન બે એ ટુ છ બે તારી છ એક તૃતીયાંશ દોસ્તો બી વન ત્રણ બી ટુ નવ ત્રણ તારી નવ શું આવ્યું
एक तृतीयांश अने सी वन ना छेद में सी टू दोस्तों सी वन ऋण आठ सी टू ऋण चौबीस ऋण ऋण कैंसल आठ ना छेद में चौबीस आठ तारी चौबीस एक तृतीयांश आम ए वन ना छेद में ए टू बराबर बी वन ना छेद में बी टू बराबर सी वन ना छेद में सी टू छे मित्रों તેથી આપેલ સમીકરણ યુગ્મની જોડીનું ભૌમિતિક નિરૂપણ શું મળશે સંપાતી રેખાઓ ઓકે દોસ્તો આવડશે બનાવતા ઓકે દોસ્તો ચાલો મિત્રો આગળ કરીશું કાલે ઓકે